बोलो जलाराम बापानी जय। राम नाम में लीन है देखत सब मेरा, ताके पद वंदन करूं जय जय जलाराम, ताके पद वंदन करूं जय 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 जलाराम। मानव मातृ मां दया करुणा सेवा संवेदना प्रेम प्रभु भक्ति ना बीजारोपण करतु दर्शन एटले जलाराम बापा नु दर्शन, एवी करुणा संवेदना नु पावन दर्शन एटले जलाराम दर्शन, परिवार ने जीवन ने धन्य बनावतु दर्शन एटले जलाराम दर्शन। आपनी समक्ष ऋषि चिंतन चैनल यूट्यूब ना माध्यम थी श्री कनुभाई आचार्य लिखित जलाराम दर्शन रजू करवामां आवशे, जेना वक्ता छे श्री दिनेश भाई केठकर गायत्री परिवार सरगासर। विश्व ने धन्य बनावतुं परिवार समाज ने राष्ट्र ने धन्य बनावतुं तेमज पूरा विश्व ने धन्य बनावतुं दर्शन एटले श्री जलाराम दर्शन। अचूक सांभळशो, परिवार सह सांभळशो, जीवन धन्य बनावतुं दर्शन छे जलाराम बापा नु दर्शन। तो आप सौने नम्र विनंती अचूक सांभळजो, आ जलाराम दर्शन निहाळजो, अतु अचूक सांभळजो। बोलो जलाराम बापानी जय। आओ जलाराम दर्शन में जाइए ते पहला सद्बुद्धिदायक गायत्री महामंत्र जेनी आज समाज ने खूब जरूर छे एवो पावन संवेदना नो मंत्र, सद्बुद्धि नो मंत्र, दया नो प्रेम नो मंत्र ते गायत्री मंत्र। ओम भूर्भुवः श्वः तत्सवितुर्वारेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। अखंड मंडलाकारं व्याप्तं येन चराचरं तत्पदं दर्शितं येन तस्मै श्री गुरुवे नमः। राम नाम मेलिन है देखत सब मेरा, ताके पद वंदन करूं बापा जय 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 जलाराम, बापा जय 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 जलाराम। ओम सद्गुरु चरण कमल भ्यो नमः। ओम श्री जलाराम बापा चरण कमल भ्यो नमः। ओम श्री वीरबाई माता चरण कमल भ्यो नमः। आवाहयामि स्थापयामि ध्यायामि ततो नमस्कारं करोमि। आओ पावन जलाराम बापा नी दर्शन कथा में जाइए ते पहला बे मिनिट माटे बापा नी दर्शन कथा मा तमे आवजो रे, तमे आवजो रे भव फेरो सुधारवा, सेवा समरण मा तमे लागजो रे, तमे लागजो रे भव फेरो सुधारवा। बापा नी दर्शन कथा मा आवजो रे, तमे आवजो रे भव फेरो सुधारवा। सेवा समरण नो महिमा छे मोटो, आड़स प्रमद तमे धर्म कर्मो तो, सेवा समरण नो भाई महिमा छे मोटो, आड़स प्रमद त्यागी तमे धर्म करो मो तो। शादे काजे शर्मावो रे, शर्मावो रे भव फेरो सुधारवा। बापा नी दर्शन कथा मा तमे आवजो रे, तमे आवजो रे भव फेरो सुधारवा। वारे वारे जीवतने तारा माथे छे तारा हरिनु देहू, वारे वारे जीवतने केकलो रे तेहू, तारा माथे छे तारा
पाड़ी पोषी ने तारू पोषण की नव नव मास तारू जतन की पाड़ी पोषी ने तारू पोषण की उपकार के भूली जावारे भूली जावारे भव फेरो सुधार बापानी दर्शन कथा मा तमे आवजो रे तमे आवजो रे भव फेरो सुधार आवो हत प्यारे પ્રભાત ને ટાણે રાજવી ને ત્યાંથી કોઈ શું કામ આવે એવે ટાણે રાજના નામ માત્ર થી માણસ કાંપે મેઘજી દેવાણી દોડીને ડલી આવ્યા બોલા કોનું કામ છે ત્યારે આવનારે કીધું મેઘજી ઠક્કર બાપુ પૂછાવે છે કે ઓલા વીરપુરવાળા ભગત જે રાતે ભજન ગાતા હતા ને અહીંયા લઈ આવો રાજગઢીમાં લઈને પધારો કાં
એનો કઈ ગણો બીજો વાંક ગણો. અરે ના રે ના, આવનારે કહ્યું. બાપુ ભજન સાંભળી અને બહુ રાજી થયા. મને પૂછવા માંડ્યા કે આ રાતે આવા સુરીલા કંઠે કોણ ભજન ગાતું હતું? ત્યારે મેઘજી ઠક્કરનો શ્વાસ હેઠો બેઠો, અનુચરને અંદર લીધો. અનુચરે હાથ પકડીને જલારામ બાપાને વિનંતી કરી, બાપા બાપા બાપુના મોલે પધારો, બાપુ આપને યાદ કરે છે. જલા બાપા અનુચર સાથે મોલમાં આવ્યા છે, મહેલમાં ગયા છે અને ભગતને આવતા જ આવકાર આપ્યો. બાપુએ ગોંડલ નરેશ ઊભા થઈ ગયા, સામે ચાલીને એમનો સત્કાર કર્યો, હાથ પકડીને સંતને બેસાડ્યા છે. ભગત કાલે રાતે કોણ ભજન ગાતું હતું? તમે ગાતા હતા? હા બાપુ, હું તો ભગવાનનું નામ લેતો હતો. અરે ભગત, ભજન બહુ મીઠા હતા હો, મને થોડા ખંભરાવો ને. અને ભજનની વાત આવી એટલે ભગત તો તૈયાર જ હોય, અને ભગતે ભજન ગાવાના સારું કર્યા છે. કેવા ભજન ગાય છે બાપા! એ ગુરુ મહારાજના ભજનથી ચાલુ કર્યું છે. ગુરુ ગોવિંદ દોનું ખડે કિનકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી જિન્હોને ગોવિંદ દિયા બતાય. પ્રભુ જોયા કરો છો દિન રાત્રી, વેલા આવો તમે ગુરુદેવી. પ્રભુ જોયા કરો છો દિન રાત્રી, તમે વેલા પધારો ગુરુદેવી. કરો પાવન અહિયા નિહાટડી. પ્રભુ જોયા કરો છો દિન રાત્રી, તમે વહેલા આવો ગુરુદેવી. સંભાળું શ્વાસે શ્વાસે ક્યારે દર્શન મુજને થાશે. સંભાળું શ્વાસે શ્વાસે ક્યારે મુજને દર્શન થાશે. બેઠો તું હું એક જ વિશ્વાસે, ક્યારે સુખનું વાણું વાસે. બેઠો છું એક જ વિશ્વાસે, ક્યારે સુખનું વાણું વાસે. જો થાય કૃપા ગુરુદેવ આપની, બાબા આપની, મારે ચિંતા નથી કોઈ જાતની. વહેલા પ્રભુ જોયા કરું છું તારી વાટડી, તારી વાટડી. પ્રભુ વહેલા આવો ને ગુરુદેવી, તમે વહેલા આવો ને ગુરુદેવી. ઉગરવાનો ના કોઈ આરો, નાથ વિનાનો હું નુલારો. હે ઉગરવાનો કોઈ ના આરો, નાથ વિનાનો હું નો ધારો. અંતરનો બોલે એક તારો, એક જ છે આધાર તમારો. અંતરનો બોલે એક તારો, એક જ છે આધાર તમારો. કઈ ભક્તો એ દિલડાની વાતડી, અરે વાતડી. ક્યારે ઠરશે ગુરુ મારી આંખડી? પ્રભુ જોયા કરું છું દિન રાતડી, રાત્રી. વહેલા આવો તમે ગુરુદેવી, કરો પાવન આયાની આટલી. વહેલા આવો તમે ગુરુદેવી, કરો પાવન આયાની આટલી. કરો પાવન આયાની. આમ ભજન ગાયું, ભજન પર ભજન લલકારવા માંડ્યા. ભજન બહુ મીઠા હતા અને એક બે અને ચોહર કરી જલારામ બાપાએ. ચાર ભજન પૂરા થયા એટલે ગોંડલ નરેશ ખૂબ ખુશ થયા.
ને બોલી ઉઠ્યા, ભગત તમારા આ નક્ષત્રની વાતો મેં બહુ સાંભળી હતી, તમે સખાવતમાં પંડિતના અર્ધાંગને દાને દઈ દીધા, તમારા ધર્મપત્નીને પણ દાને દઈ દીધા, તમને જોવાની મારી બહુ ઈચ્છા હતી, આજે તમને જોઈ મને બહુ આનંદ થયો છે, બાપા મારું જીવન ધન્ય બન્યું છે, માગો માગો, તમારી ઈચ્છા હોય તે માગો. ભગતે કહ્યું, બાપુ હું આપના દર્શન કરીને રાજી થયો છું, રાજા એટલે ઈશ્વરનો અંશ કહેવાય છે બાપુ, હું તો ઠાકર મહારાજનો ટેલિયો છું, એના પ્રતાપે જે બને એ સેવા કરું છું. ઠાકર મહારાજ ભીડ પડે એટલે ભેરે આવે છે, હમણાં તો કાંઈ જોઈતું નથી બાપ. ભગત તમારા અન્ન ક્ષેત્ર માટે જરૂર હોય માંગી લો બાપ, ગોંડલ નરેશે કહ્યું છે. બાપુ માગવાનું આપ કહો છો પણ હું શું માગું, વીરપુરના મહારાજા સાહેબે જમીન આપી છે, માણા માપ પણ કરાવી આપ્યા છે, હવે મારે વધારે શું જોઈએ, મારે તો રામનો પ્રતાપ છે. ગોંડલ મહારાજ હવે મૂળ વાત ઉપર આવ્યા, ભગત તમારે કાંઈ ના જોઈએ તો કાંઈ નહીં, પણ મારે જોઈએ છીએ બાપ, મારા માટે તમે માગો, મારા ગોંડલમાં વીરપુર જેવું એક સદાવ્રત માધો, જોઈએ તો જમીન કાઢી આપો, ભગવાન રામચંદ્રજીનું રૂડું મંદિર પણ બનાવી આપું, માણા માપ પણ કરી આપું, પણ તમે મારા રાજ્યમાં આવીને આવું અન્નક્ષેત્ર શરૂ કરો. બાપુ જલા બાપા કહે છે, બાપુ એક ઠેકાને રામ ટુકડો આપે છે, મારે કંઈ કીર્તિને ધજાયું બાંધવી નથી, હું તો આંગણે આવેલા સાધુ સંતોની સેવા કરું છું અને બધે ઠેકાણે મારો રામ છે. કેટલો અદ્ભુત જીવન છે બાપાનું, શિયા રામ મય સબ જુગ જાની, કરે હું પ્રણામ જોરી જુગ પ્રાણી, મારા માનવ માત્રની અંદર જીવ માત્રની અંદર રામ જોનાર આ પાવન સંતના દર્શન કરી તમારું મારું જીવન ધન્ય બને છે. ગોંડલ નરેશ અને તેમના કારભારીઓએ જલારામ બાપાને ગોંડલમાં ધર્મની ધજા બાંધવા માટે બહુ સમજાવ્યા છે, પણ જલા બાપા કંઈ ગામે ગામ ધજા ફરકાવીને એમની નામના કરવા ઈચ્છતા ન હતા. આખરે ગોંડલ નરેશે તેમની પાસે વેણ નાખ્યા છે, ભગત ગોંડલ ના આવો તો કાંઈ નહીં બાપ, પણ તમારા વીરપુરની પાસે અમારા ગોંડલ રાજનું ચરખડી ગામ છે, એ ગામમાં જમીન આપો, ત્યાં સદાવ્રત શરૂ કરો, વીરપુરમાં દાળ રોટલા આપો અને ચરખડીમાં ચોખા આપો. અને છેવટે બાપાએ એ વાત સ્વીકારી છે, ગોંડલ નરેશે ચરખડીમાં જમીન કાઢી આપી અને ચરખડીમાં ચોખાનું સદાવ્રત ચાલુ થયું. અને એને માટે તો એક ભક્તે ભજન પણ બનાવ્યું હતું કે વાલો ચરખડી આપે છે ચોખલારે, વાલો ચરખડી આપે છે ચોખલારે, વીરપુરમાં આપે છે દાળ રોટલારે, વીરપુરમાં આપે છે દાળ રોટલારે, વારી જાઉં હે વારી જાઉં જલિયાણ તારા નામને, હે વારી જાઉં જલિયાણ તારા નામને, વાલો ચરખડી આપે છે ચોખલારે, વાલો ચરખડી આપે છે ચોખલારે, હે વીરપુરમાં આપે છે દાળ રોટલારે, વીરપુરમાં આપે છે દાળ રોટલારે, વારી જાઉં હે વારી જાઉં જલિયાણ તારા નામને રે, હે વારી જાઉં જલિયાણ તારા નામને રે. અદભુત ભજન બનાવ્યું છે ભક્તે, વર્ષો સુધી આ ચરખડીનું સદાવ્રત ચાલુ રહ્યું, પણ જલા બાપાના અમરધામ પધાર્યા પછી ગોંડલ ઉપર આવેલ બીજા રાજાઓને એમાં રસ રહ્યો નહીં, એટલે સદાવ્રત બંધ થયું છે. આમ બાપાની સદાવ્રતની ધજા સદાય ફરકતી રહી છે, ફરકતી રહી છે. આગળની વાત કરવા જઈએ એના પહેલાં બે મિનિટ માટે અદ્ભુત, કારણ કે બાપાનું જીવન આવું પવિત્ર છે તો એનું નામ કેટલું પવિત્ર હશે, એમનું જીવન કેટલું પવિત્ર હશે, અને એટલા માટે તો કીધું છે, તને મળે સામે ભાઈ કોઈ પ્રેમથી, તને મળે સામે ભાઈ કોઈ પ્રેમથી, જય જલારામ બોલી લેજો સ્નેહથી, જય જલારામ બોલી લેજો સ્નેહથી, એથી વ
गद से तारू प्रेम नहीं रहे दिल मावे देखी वध से तारू प्रेम नहीं रहे दिल मावे जेना नाम थी भव सागर तराय जो जय जलाराम बोली ले जो भाव थी हितने सामे मरे कोई भाई प्रेम थी जय जलाराम बोली ले जो भाव थी बापा मेरा तारण हार तेना नामे छे भव पार बापा मेरा तारण हार तेना नामे छे भव पार तेना संग थी नर नारायण थाय जो जय जलाराम बोलो तमे प्रेम थी काने मड़े कोई भाई जो ने प्रेम थी जय जलाराम बोली ले जो स्नेह थी जय जलाराम बोली ले जो स्नेह थी सौना हरिए बापा ना नथी बापा विना ज्ञान सौना हरिए बापा ना बापा विना ज्ञान जेना संगति कथिर कंचन थाय जो जय जलाराम बोली ले जो प्रेम थी तने मड़े सामे कोई भाई प्रेम थी जय जलाराम बोली ले जो स्नेह थी बापा सत्य स्वरूप समझावे बापा ज्ञान दीपक प्रगटावे बापा सत्य स्वरूप समझावे बापा ज्ञान प्रगटावे जेना संग थी दानव देव थाय जो जय जलाराम बोलो तमे प्रेम थी जय जलाराम बोलो तमे प्रेम थी जेना संग मां बाप दानव पण देव थी जाय एवी अद्भुत वातो आवी छे अने हजी आवशे के ફતેગઢ ગામનો એક ચોર ચોરી કરતા રાજાએ દંડ્યો અને એને જલારામ બાપાને ખબર પડી તો એ દરબાર ગઢમાં આવ્યા છે રાજ દરબારમાં આવ્યા છે બાપુ પાસે વિનંતી કરી છે કે બાપ મારા ગુરુના ગામનો એક ચોર આપને ત્યાં બંધીમાં બંધનખાનામાં છે આપ એને છોડી દો ને ત્યારે રાજા સાહેબ કહે છે બાપા એ તો ચોર છે કેટલી ચોરીઓ કરી છે એને તો દંડ આપવાનો હોય એને છોડવાની વાત કરો છો તમે બાપ ગમે તે હોય પણ મારા ગુરુના ગામનો છે મારા ગુરુના ગામનો કૂતરો મારા માટે વંદનીય છે પશુ પણ મારા માટે વંદનીય છે તમારે એવું હોય તો મને બંધનમાં રાખો પણ એ ચોરને છોડી દો બાપાએ ભાવ જોયો બાપુએ રાજા સાહેબે ભાવ જોયો જલારામ બાપાનો અને સેવકને કીધું જાઓ પેલા ચોરને છોડી આવો બાપા ઉભા છે સેવક ચોરને લઈને આવ્યો અને બાપા એને પગે લાગવા માંડ્યા બાપા પ્રણામ કરે છે બાપ મારા મારા ગુરુના નામનું કોઈ પણ હોય ને મારા માટે વંદનીય છે ચોરનું હૃદય પરિવર્તન થયું છે ચોરને જગ્યામાં લાવી ખવડાવી આરામ કરવાનું કીધું છે ચોર ખાધું એનું હૃદય પરિવર્તન થઈ ગયું બાપાને વિનંતી કરી પગમાં પડી બાપા આજ પછી હવે હું ક્યારેય ચોરી કરીશ નહીં જેના સંગથી દાનવ પણ દેવ થઈ જાય એવું અદ્ભુત બાપાનું આ દર્શન છે અને એવા બાપાએ આપણાને સેવા જ્ઞાનનું દાન આપ્યું છે બાપા આપે દિશા દાન બાપા આપે દિશા દાન બાપા સચ્ચિદાનંદ ધામ બાપા આપે દિશા જ્ઞાન બાપા સચ્ચિદાનંદ ધામ એના સંગથી પથર પાર થાય જો જય જલારામ બોલો તમે સ્નેહથી કાને મળે હામે કોઈ ભાઈ પ્રેમથી જય જલારામ બોલો તમે સ્નેહથી જય જલારામ બોલો તમે જય જલારામ બોલો તમે સ્નેહથી બોલી જલારામ બાપાની જય આગળની વાત છે જૂનાગઢ નવાબની રાવટિયું વીરપુરના પાદરમાં તણાણી એટલે ગામ આખામાં વાત ફરી વળી જૂનાગઢના નવાબ
રાજકોટ પધારે છે ને એમનો પહેલો મુકામ વીરપુરના પાદરમાં છે. જલારામ બાપાને ખબર પડી એટલે જલા બાપા લાડવા અને ગાંઠિયા લઈને પાદરમાં આવ્યા છે. જૂનાગઢના રસાલા આખાને એમણે લાડવા અને ગાંઠિયા જમાડ્યા છે. જૂનાગઢના નવાબ પણ પાછળ આવીને પોરો ખાવા માંડ્યા. ત્યાં કોઈ આવી અને એમના કાને વાત નાખી, હજુર જલા ભગતને તો બડા કમાલ કરી દીધા, ક્યાં હુઆ? હજુરિયાએ જલા ભગતને આખી રાવટીને લાડવા અને ગાંઠિયા ગાંઠિયા ખવડાવવાની વાત કરી. જૂનાગઢ નવાબે જલા ભગતને તેડા મોકલ્યા. જલારામ આવ્યા ત્યારે માનપૂર્વક બેસાડી જૂનાગઢ નવાબે કહ્યું, બાપ ભગત, તમારી આશરા ધર્મની આ ધજાના પડછાયા તો હવે ગિરનારના પહાડને ઢાંકી દે છે. અરે નવાબ સાહેબ, હું તો ઠાકર મારે જ ટ્રેલ્યો, લોક વાતું કરે બીજું કાંઈ નહીં, પણ આ બધું તો મારા રામનું બધું કામ છે, મારો ઠાકર ધણી કરાવે છે. નહીં નહીં ભગત, તમારી ઘણી વાતો મેં મારા કાન સુધી સાંભળી છે, પહોંચી છે. ભગત તમે માગો માગો એટલા ગામ તમને ગામ ગિરાશ તમારા. અને બાપ એ વાતો પહોંચે જ ને, કારણ કે એ બાપાની સંવેદના છે. આજે જ્યારે ગુજરાતભરમાં ભારતભરમાં વિશ્વભરના એવા જલારામ મંદિરો સંવેદનાના મંદિરો જ્યારે ખડક્યા છે, માત્ર મંદિરો નહીં એમાં સંવેદના ભરેલી છે, એમાં કરુણા ભરેલી છે, એવા એક દિશામાં દિશા જલારામ મંદિરની પરમ દિવસની મારે ગઈકાલની જ વાત કરવી છે. ગઈકાલે 1/6/2020 જૂન સોમવારે દિશા જલારામ મંદિરે એક એવા મહામાનવ પધાર્યા જેમણે જલારામ ભોજન ભંડારાની વ્યવસ્થા જોઈ, સેવા નિહાળી, સ્વચ્છતા નિહાળી, દેવભાવથી લોકોને સેવકોને બાપાના સેવકોને જમાડતા જોયા અને ખૂબ પ્રસન્ન થયા એ મહાનુભાવ. અને એ મહાનુભાવ એટલે 96 વર્ષના પરમ આદરણીય શ્રી કેપી આસનાની સાહેબ, શ્રી ખેતર ખેમપાલભાઈ પરમાનંદજી આસનાની, તેમના સુપુત્ર અને દિશા ગુજરાતના ખ્યાતનામ નેત્ર ચિકિત્સક ડૉક્ટર કિશોરભાઈ આસનાની સાહેબ સાથે પધારી અને આ જે સુંદર વ્યવસ્થા જોઈ, બાપાના આંગણે અનેક જરૂરિયાત વાળાઓને જ્યારે આમ સત્કારથી ભોજન કરતા જોયા, બાપાએ એ સેવકોનો ભાવ જોયો એટલે રૂપિયા 1 લાખનો ચેક તરત જ સમર્પિત કર્યો અને ધન્યતા અનુભવી છે. જલારામ મંદિરે ઉપસ્થિત જલારામ ભક્તો એવા શ્રી કનુભાઈ આચાર્યજી, ભગવાનભાઈ બંધુ સાહેબ, શશિકાંતભાઈ સાહેબ, પરેશભાઈ લક્ષ્મીનારાયણભાઈ સાહેબ, આ સૌએ કેપી આસનાની સાહેબને વંદન કરી આશીર્વાદ લીધા અને આભારની લાગણી વ્યક્ત કરી છે. બાપ એ સંવેદનાની ધજાયું ક્યાંને ક્યાં પહોંચી છે. 70 દિવસથી આ ભોજન ભંડારો ચાલુ છે, છતાં કોણ જાણે ક્યાંથી એ દાન આવે છે અને કેટલાય હજારો લાખો લોકોને જરૂરિયાતવાળાઓને ભોજન પીરસાય છે. અહીંયા ઠાકર સાહેબે પણ કીધું છે, નવાબ સાહેબે પણ કીધું છે, નવાબ સાહેબે જલારામ બાપાને કીધું છે કે બાપ માગો માગો, તમે માગો એટલા ગામ ગિરાશ તમારા. ત્યારે જલા બાપા કહે છે, અરે બાપુ, હું તો વેપારીનો દીકરો ને એમાંય મારે તો સાધુ સંતોની સંત સાધુની સેવા કરવી, એમાં ગામ ગિરાશને હું શું કરું, બાકી મારે તો કાળિયો ઠાકર એ જ મારો ગિરાશ. ભગત વીરપુર પાસેનું રબારીકા ગામ તમારું. ના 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 બાપુ, આખી ધરતી મારા માટે માતા કહેવાય, આમાં મારું શું, ધરતીને માથે ધણી ના થવાય બાપુ. નવાબ સાહેબે ભગતને બહુ સમજાવ્યા પણ ભગત જ્યારે માયના નહીં ત્યારે છેવટે એમણે જૂનાગઢના ગુંદાળા ગામમાં માણામાં બાંધી આપ્યા અને એ જ વખતે હુકમ કર્યો કે ગુંદાળા ગામમાંથી પહેલાં ભગતના માણા બાપ નીકળે અને પછી જ સરકારના કોઠારે અનાજ જાય. આવી અદ્ભુત વાતો આપણે અટતી ધજાયુંના છાંયે છે. વધુ વાતો આપણે આવતીકાલે કરીશું, બાપાનું વધુ દર્શન આવતીકાલે કરીશું. 2 મિનિટ માટે આવો પ્રેમથી શ્રદ્ધાથી. બાપા રામ જલારામ જલારામ જય જલારામ, બાપા રામ જલારામ.
जलाराम जलाराम जय जलाराम पापा राम सीताराम सीताराम जय सीताराम पापा राम सीताराम सीताराम जय सीताराम पापा राम जलाराम जलाराम जय जलाराम पापा राम जलाराम जलाराम जय जलाराम पापा राम सीताराम सीताराम जय सीताराम पापा राम सीताराम सीताराम जय सीताराम पापा राम जय